અડધો એક ચતુર્થાંશ અને ત્રણ ચતુર્થાંશ નો અર્થ ભાગ બે. આજે તમે જાણશો કે અડધો અને ચોથા ભાગને કઈ રીતે ઉમેરી શકાય છે. નેહા આજે ખૂબ જ ખુશ છે કેમ કે તેના મમ્મી પપ્પાની સાથે આજે પિકનિક કરવા આવી છે. નેહાની મમ્મી ખાવાની સાથે સાથે મોસંબી પણ લાવી છે. નેહા વિચારે છે કે તે આટલી બધી મોસંબી કઈ રીતે ખાઈ શકશે. તે મમ્મીને પૂછે છે કે આટલી બધી મોસંબી કોના માટે છે. મમ્મીએ તેને જણાવ્યું કે આ બધી મોસંબી ત્રણ લોકો માટે છે, નેહા માટે, મમ્મી માટે અને પપ્પા માટે. મમ્મીએ નેહાને કહ્યું કે તે પોતાની મરજીથી મોસંબીને ત્રણ લોકોમાં વહેંચી દે. તે મમ્મીને જણાવે છે કે તે અડધી મોસંબી પપ્પાને આપશે, અડધી મોસંબી પોતે રાખશે અને અડધી મોસંબી મમ્મીને આપશે. આ વિડીયોને રોકીને વિચારો કે શું મોસંબીને ત્રણ લોકોમાં અડધી અડધી વહેંચી શકાય છે. આપણી પાસે કુલ આઠ મોસંબી છે. આઠ મોસંબીના અડધા થયા ચાર મોસંબી. પપ્પાને ચાર મોસંબી આપી દઈએ, મમ્મીને પણ ચાર મોસંબી આપી દઈએ. અરે આશુ, નેહા માટે તો મોસંબી વધી જ નહીં, આવું કેમ થયું? મોસંબીની અડધી સંખ્યાને બે વખત ઉમેરવાથી જવાબ કુલ સંખ્યા આવે છે. એટલે કોઈ પણ આકૃતિ કે વસ્તુના વધારેમાં વધારે બે જ અડધા ભાગ થઈ શકે છે. પરંતુ નેહાની સમસ્યા તો એ જ રહી, અંતે આ મોસંબીને કઈ રીતે વહેંચી શકાય. નેહાએ મમ્મીને પૂછ્યું. મમ્મીએ નેહાને જણાવ્યું કે તે આ મોસંબીમાંથી અડધી મોસંબી પપ્પાને આપશે, ચોથા ભાગની મોસંબી પોતાની પાસે રાખશે અને વધેલી મોસંબી નેહાને આપશે. શું તમે જણાવી શકો છો કે નેહાને કેટલી મોસંબી મળશે? નેહાને કેટલી મોસંબી મળશે તેની જાણકારી મેળવવા માટે આપણે પહેલા એ જાણવું પડશે કે મમ્મી અને પપ્પાને કુલ કેટલી મોસંબી મળશે. એટલે આપણે કુલ મોસંબીની અડધી અને ચોથા ભાગની મોસંબીની સંખ્યાને ઉમેરવી પડશે. શું તમે તૈયાર છો? આપણી પાસે કુલ આઠ મોસંબી છે, તેની અડધી થઈ ચાર મોસંબી અને ચોથો ભાગ થશે અડધાનો અડધો. અડધી મોસંબી છે ચાર, તો અડધાની અડધી થઈ બે મોસંબી. એનો અર્થ પપ્પાને ચાર મોસંબી મળશે અને મમ્મીને બે મોસંબી મળશે. હવે આ બંનેને ઉમેરી દઈએ, જવાબ આવ્યો છ મોસંબી. એટલે છ મોસંબી મમ્મી પપ્પા માટે છે. તો પછી નેહાને કેટલી મોસંબી મળશે? એકદમ સાચું જણાવ્યું તમે, નેહાને બે મોસંબી મળશે. નેહાએ એ જાણકારી મેળવી લીધી છે કે અડધી મોસંબી અને ચોથા ભાગની મોસંબીને ઉમેરવાથી કેટલી મોસંબી આવશે. પરંતુ તેને એ જણાવવું હોય કે મમ્મી પપ્પાના ભાગમાં કુલ મોસંબીનો કેટલો ભાગ આવ્યો, તો તે કઈ રીતે જણાવશે? શું તમે એ જાણકારી મેળવવા માટે નેહાની મદદ કરી શકો છો કે મમ્મી પપ્પાને મોસંબીનો કયો ભાગ મળ્યો? જુઓ, પપ્પાને આપણે કુલ મોસંબીનો અડધો ભાગ આપ્યો. જો આ અડધા ભાગને પણ અડધો અડધો કરી દઈએ તો બે એક ચતુર્થાંશ ભાગ મળી જશે. મમ્મીની પાસે તો પહેલાથી જ કુલ મોસંબીનો ચોથો ભાગ છે. તેનો અર્થ મમ્મી પપ્પાની પાસે કુલ મોસંબીનો ત્રણ ચતુર્થાંશ ભાગ છે. હવે નેહા વધારે ખુશ છે કેમ કે તે વસ્તુઓના અડધા અને ચોથા ભાગને ઉમેરી શકે છે. નેહા તો શીખી ગઈ, હવે તમે પણ પ્રયત્ન કરો. તમે એક મીટરના અડધા અને એક ચતુર્થાંશ ભાગને ઉમેરીને જાણકારી મેળવો કે તે કેટલા સેન્ટીમીટર હશે. આજે તમે શીખ્યા અડધો, ચોથો ભાગ અને ત્રણ ચતુર્થાંશને કઈ રીતે ઉમેરવામાં આવે છે. કોઈ વસ્તુનો અડધો, ચોથો ભાગ અને ત્રણ ચતુર્થાંશ કઈ રીતે જાણી શકાય છે?